हरे कृष्ण प्रभु जी। हरे कृष्णा। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। बहुत प्रणाम। हरे कृष्ण। हरे हरे कृष्ण कृष्ण प्रभु जी, प्रभु जी। हरे दंडवत कृष्ण प्रणाम। प्रभु जी, सादर प्रणाम। दंडवत हरे कृष्ण प्रणाम। प्रभु जी, दंडवत प्रणाम। दंडवत प्रणाम। थैंक यू फॉर ज्वाइनिंग। हरे कृष्ण प्रभु हरे जी, कृष्ण दंडवत प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्णा। हरे कृष्ण। दंडवत प्रणाम प्रभु। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे हरे कृष्ण। कृष्ण। हरे कृष्ण. So we'll start with મંગલાચરણ. બહુ સરસ શ્લોક છે આજે. One of my favorite theme. Okay, let us start. પ્રભુજી એકાદશી આજે છે? કાલે છે. ઓકે, હરે કૃષ્ણ. હા. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રીગુરુવે નમઃ. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सगण ललितान् श्री विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव की जय, श्रील प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, श्री गुरुदेव की जय. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनीति नामिने नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्ण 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 हरे कृष्ण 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 हरे हरे कृष्ण हरे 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 राम हरे राम राम हरे राम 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 हरे राम हरे. राम हरे। ओम नमो भगवते वासुदेवाय. ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। देवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय. ओम ओम नमो नमो भगवते वासुदेवाय। देवाय। ओम नमो भगवते वासुदेवाय. ओम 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 नमो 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 भगवते भगवते वासुदेवाय। देवाय। वासुदेवाय।
નારાયણં નમસ્કૃત્ય નરં ચૈવ નરોત્તમં નારાયણ દેવીં સરસ્વતીં વ્યાસં તતો જયમુદીરયेत् દેવી સરસ્વતી વ્યાસં શૃણ્વતાं સ્વકથા કૃષ્ણઃ પુણ્યશ્રવણકીર્તનः હૃદયन्तस्तो हि અભદ્રાણિ વિધુનોતિ સુરીત્સતાम् નષ્ટપ્રાયેષ્વ અભદ્રેષુ નિત્યં ભાગવત સેવયા ભગવતી ઉત્તમ શ્લોકે ભક્તિર્ભવતિ નૈષ્ટિકી ઉત્તમ શ્લોક પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ટિકી ભક્તિની પ્રાપ્તિ તે મારા તમારા આપણા સૌના જીવનનું એકમાત્ર પરમ લક્ષ્ય છે અને આ લક્ષ્ય બહુ અઘરું છે કલિયુગમાં પ્રાપ્ત કરવું, પણ આપણી ઉપર કૃપા કરીને શ્રી કૃષ્ણજી કલિયુગમાં શ્રી કૃષ્ણ ચૈતન્ય મહાપ્રભુ તરીકે અવતર્યા અને બહુ સરળ વિધિ બતાવીને આપણને સફળ બનાવવા માટે પ્રેરવા માટે આવ્યા હતા. અને એ વિધિ શું છે? તો નિત્યમ ભાગવત સેવયા, એવરી ડે. આજે આપણે ડિસ્કસ કરશું કે હાઉ વી કેન સર્વ કૃષ્ણ એવરી ડે, એવરી મોમેન્ટ. અને આવું કરવાથી શું થશે? તો ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ થશે. મનુષ્ય જીવનમાં ગમે તેટલું ધન કમાઈ લઈશું, ગમે તેટલી કીર્તિ મેળવી લઈશું, ગમે તેટલા ભોગ ભોગવી લઈશું, પરંતુ ભવિષ્ય જે છે એ બહુ અંધકારમય જે છે, કારણ કે આપણે આપણા જીવનનું પરમ લક્ષ્ય જાણતા નથી. આજના શ્લોકની ચર્ચામાં આપણે જોશું. અને એ જે લક્ષ્ય જે છે આપણે નિત્ય શ્રીમદ ભાગવતમના સેવનથી, નિત્ય ભક્ત ભાગવતની સેવાથી પ્રાપ્ત થશે અને આપણે આપણા જીવનને સફળ કરી શકીશું. યસ પ્રભુ, આજના જપ યજ્ઞમાં જોડાયેલા ભક્તોના નામ લેશો. હરે કૃષ્ણ પ્રભુજી. હેમા મોદી માતાજી, અમરીશ પટેલ પ્રભુજી, કલ્પેશ પરમાર પ્રભુજી, કુમુદ સપ્તર્ષિ માતાજી, આનંદ પ્રદા ગોપાલિની માતાજી, પૂર્ણિમા ગૌરાંગી માતાજી, જીતેન્દ્ર ગોપેશ પ્રભુજી, હિરલ પાઠક માતાજી, હિરણમય કેશવી માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, નૈના ઠક્કર માતાજી, વ્રજરાની વિનીતા માતાજી, રમેશ વાસુદેવ પ્રભુજી, નિહલ પંચાલ માતાજી, નીતુ જરીવાલા માતાજી, જગન માતા જયશ્રી માતાજી, જયશ્રીબા પરમાર માતાજી, પ્રેમ પ્રકાશ હરિ પ્રભુજી, જાગૃતિ ભાલિયા માતાજી, દર્શના ભટ્ટ માતાજી, હેતલ વસ્યા માતાજી, ઉષાબેન માતાજી, અલ્પા ગોર માતાજી, નૈના નડિયાદરા માતાજી, મુકેશ પ્રભુજી, વિપિન વિલાસ કૃષ્ણ પ્રભુજી, ચંદ્રિકા પરમાર માતાજી, મિત્ર વૃંદા સુમુખી માતાજી, નિર્મલા બારોટ માતાજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, કીર્તિ ભાવસાર માતાજી, મોના અંધારિયા માતાજી, ગીતા ભૂપેન્દ્રભાઈ પ્રભુજી, ગીતા પ્રિયા વ્રજરાની માતાજી, જયેશ ડોડિયા પ્રભુજી, ભૂપત મોરવાડિયા પ્રભુજી, અંકિતા ભટ્ટ માતાજી, વેલુભા વાઘેલા પ્રભુજી, વિમલા વ્રજરાની માતાજી, ભાવના વાઘેલા માતાજી, નૈનેશ કરકર પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી, મંદાકિની કરુણા માતાજી, રૂપલ ભાનુશાલી માતાજી, જિગીશા પટેલ માતાજી, હેમા રાજગોર માતાજી, જિજ્ઞાસા પિત્રોડા માતાજી, સ્વાતિ માતાજી, કુલવતી સુદેવી માતાજી, સુરેશભાઈ પ્રભુજી, કલાવતી કરુણા માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, હેમાંગી હિતપ્રદા માતાજી, ગોર ગુરુનાથ પ્રભુજી, કમલ પ્રભુજી, કૃપાલી લાડવા માતાજી, રંજન પ્રજાપતિ માતાજી,
અને દીપેશ્વરી પ્રેમા માતાજી. ટોટલ પ્રભુજી 59 હતા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુજી તમારી સેવા માટે અને જપ યજ્ઞમાં જોડાયેલા બધા ભક્તોનું હૃદયપૂર્વક અભિવાદન છે. શ્રીમદ ભાગવતમ દ્વિતીય સ્કંદ તૃતીય અધ્યાય અને શ્લોક નંબર 22, રાઈટ? ઓકે. જય રાધા માધવ કુંજ બિહારી ગોપીજન વલ્લભ ગિરિવર ધારી જય રાધા માધવ કુંજ બિહારી યશોદાનંદન વ્રજજન રંજન યમુના તીરા વનચારી યમુના તીરા વનચારી જય રાધા માધવ કુંજ બિહારી જય રાધા માધવ કુંજ બિહારી ગોપીજન વલ્લભ ગિરિવર ધારી ગોપીજન વલ્લભ ગિરિવર ધારી જય રાધા માધવ કુંજ બિહારી જય રાધા માધવ કુંજ બિહારી યશોદાનંદન વ્રજજન રંજન યશોદાનંદન વ્રજજન રંજન યમુના તીરા વનચારી યમુના તીરા વનચારી બર્હાઈતે તે નયને નરાણામ લિંગાની વિષ્ણોર્ન નિરીક્ષતો યે લિંગાની વિષ્ણોર્નિરીક્ષતો આદૌ નૃણામ તૌ દ્રુમજન્મ ભાજૌ ક્ષેત્રાણિ નાનું વ્રજતો હરેર્યૌ ધ્રુમજન્યભાજો ક્ષેત્રાણી નાનુવ્રજો હરિયે હરિયો બર્હાઈતે તે નયને નરાણામ લિંગાની વિષ્ણોર્ન નિરીક્ષતો યે બર્હાઈતે તે નયને નરાણામ લિંગાની વિષ્ણોર્નિરીક્ષતો યે પાદૌ નૃણામ તૌ દ્રુમજન્મ ભાજૌ ક્ષેત્રાનું વ્રજતો હરેર્યૌ બર્હાઈતે તે નયને નરાણામ લિંગાની વિષ્ણોર્ન નિરીક્ષતો યે બર્હાઈતે પાદૌ નૃણામ તૌ દ્રુમજન્મ ભાજૌ ક્ષેત્રાણિ નાનું વ્રજતો હરેર્યૌ ડિફિકલ્ટ જોડણી વાળા શબ્દો છે ખાસ ધ્યાન રાખવા પડે છે. બર્હાઈતે હા ઉપર એક છે બર્હાઈતે નરાણામ ઉપર ટપકું છે હણા ઉપર લિંગાની વિષ્ણોર્ન ન ઉપર રેપ છે પછી નૃણામ દ્રુમ જન્મ ભાજવ
અને લાસ્ટ લાઈનમાં અગેન નાનું વ્રજતો હરેર્યો લાસ્ટ વર્ડ છે, છેલ્લો શબ્દ હરેર્યો, યો ઉપર રેપ છે. યસ પ્રભુજી. બરહાઈતે તે નયને નરાણામ લિંગાનિ વિષ્ણોર્ન નિરીક્ષતો એ. પાદો નૃણામ તો દ્રુમજન્મ ભાજો ક્ષેત્રાણિ નાનું વ્રજતો હરેર્યો. બર્હાઈતે તે નયને નરણામ લિંગાની વિષ્ણોર્ન નરેક્ષિતયે. પાદો નૃણામ તૌ ધ્રુમ જન્મ ભાજૌ ક્ષેત્રાણિ નાનું વ્રજતો હરેર્યો. બરહાઈતે તે નયને નરાણામ લિંગાનિ વિષ્ણોર્ન નિરીક્ષતો યે. લિંગાની પાદો નૃણામ તો ધ્રુમ જન્મ ભાજો ક્ષેત્રાણિ નાનો વ્રજતો હરેર્યો. તે નયને નરાણામ લિંગાની વિષ્ણોર્નિરીક્ષતો યે. બરહાઈતે પાદો નૃણામ તો દ્રુમ જન્મ ભાજો ક્ષેત્રાણિ નાનુવ્રજતો હરેર્યો. વ્રજતો હરેર્યો. બર્હાઈતે તે નયને લિંગાણી વિષ્ણોર્ન નિરીક્ષતો યે. બરહાઈતે તે નયને નરાણામ લિંગાનિ વિષ્ણોર્ન નિરીક્ષતો યે. પાદો નૃણામ તો દ્રુમ જન્મ ભાજો ક્ષેત્રાણિ નાનું વ્રજતો હરેર્યો. બહાર્યતે તે નયને નરાણામ લિંગાનિ વિષ્ણોર્નિરીક્ષતો યે. પાદો નૃણામ તો દ્રુમ જન્મ ભાજો ક્ષેત્રાણિ નાનું વ્રજતો હરેર્યો.
હરેર્યો બર્હાઈતે તે નયને નારાયણામ લિંગા વિષ્ણો ન નિરીક્ષતો યે તો ધ્રુમ જન્મ ભાજો હારી રે એટલે ખુલ્લું રાખ વ્રજતો હરે જન્મ ભાજો ક્ષેત્રાણી નાનો વ્રજતો હરેર્યો માતાજી બરહાઈતે તે લઈ લો માતાજી લઈ લો માતાજી વરહાયિતે તે નયને નરાણામ લિંગાનિ વિયોર્નિરીક્ષતો યે બરહાઈતે તે નયને નરાણામ વિષ્ણોર્નિરીક્ષતો યે પાદોન્ધુણાં તો દ્રુમજન્મ ભાજો ક્ષેત્રાણિ નાનો વ્રજતો હરેર્યો બરહાઈતે તે નયને નરાણામ લિંગાનિ વિષ્ણોર્ન નિરીક્ષતો યે બરહાઈતે નયને લિંગાનિ વિષ્ણોર્ન નિરીક્ષતો યે પાદौ નૃણાં તૌ દ્રુમજન્મ ભાજौ ક્ષેત્રાણિ નાનો વ્રજતો હરેર્યો ક્ષેત્રાણિ નાનો વ્રજતો હરેર્યો બરહાઈતે તે નયને નરાણામ લિંગાનિ વિષ્ણોર્ન નિરીક્ષતો યે પાદौ નૃણાં તો દ્રુમજન્મ ભાજौ ક્ષેત્રાણિ નાનો વ્રજતો હરેર્યો બરહાઈતે તે નયને નરાણામ લિંગાનિ વિષ્ણોર્નિરીક્ષતો યે પાદौ નૃણાં તો દ્રુમજન્મ ભાજો ક્ષેત્રાણિ નાનો વ્રજતો હરેર્યો બરહાઈતે તે નયને નરાણામ લિંગાનિ વિષ્ણોર્ન નિરીક્ષતો યે પાદો નૃણાં તો દ્રુમજન્મ ભાજો ક્ષેત્રાણિ નાનો વ્રજતો હરેર્યો બરહાઈતે તે નયને નરાણામ
लिङ्गानि विष्णो न निरीक्षतो ये वराहिते निरीक्षतो ये पादो नृणां तो द्रुमजन्म भाजो क्षेत्राणि नानो व्रजतो हरेर्यो पादो नृणां तो द्रुमजन्म भाजो व्रजतो हरेर्यो वरहान्ते ते नयने नराणां लिङ्गानि विष्णोर्निरीक्षतो ये पादौ नृणां तौ द्रुमजन्म भाजौ क्षेत्राणि नानो व्रजतो हरेर्यो बर्हायिते नयने नराणां लिङ्गानि विष्णो निरीक्षतो तो ये नयने नराणां निरीक्षतो ये पादो नृणां तो द्रुमजन्म भाजो क्षेत्राणि नानु व्रजतो हरेया हरेयो पादो नृणां तो द्रुमजन्म भाजो लिंगानि वैष्णो न निरीक्षतो ये द्रुमजन्म भाजो क्षेत्राणि नानो व्रजतो हरेर्यो पादो बर्हायिते ते नयने बर्हायिते ते नयने निरीक्षतो ये निरीक्षतो ये पादो गृणातो द्रुमजन्म भाजो क्षेत्राणि नानो व्रजतो हरेर्यो द्रुमजन्म भाजो नानो बर्हायिते ते नयने नराणां लिङ्गानि विष्णो न निरीक्षतो ये पादो नृणां तो द्रुमजन्म भाजो
ક્ષેત્રાણિ નાનુવ્રજતો હરેર્યો પાદો નૃણાતો ભાજો ક્ષેત્રાણિ નાનુવ્રજતો હરેર્યો બ્રહ્માઈતે તે નયને નરાનમ લિંગાન વિષ્ણુ નો નિરીક્ષતો યે બર્હાઈતે નયને નરાણાં લિંગાનિરીક્ષતો યે આદૌ નુનંતો દુજધન્મ ભાજી સત્રાણિ નાનુ વજતો હરેયો ક્ષેત્રાણિ નાનુવ્રજતો હરેર્યો તે તે નયને નરાણામ લિંગાનિ વિષ્ણુ નિરીક્ષતયો યે બર્હાઈતે નયને નરાણાં લિંગાનિ વિષ્ણોર્નિરીક્ષતો યે પાદો નૃણાંતો દ્રુમજન્મ ભાજો ક્ષેત્રાણિ નાનુ વ્રજતો હરેર્યો પાદો ભાજો ક્ષેત્રાણિ નાનુવ્રજતો હરેર્યો બરહાઈતે મોરના પીછાની જેમ બરહાઈતે મોરના પીછાની જેમ તે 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 નયને આંખો નયને નયને આંખો નરાણામ મનુષ્યોની મનુષ્યોની લિંગાની રૂપો લિંગાની રૂપો વિષ્ણોહો પુરુષોત્તમ ભગવાનનો વિષ્ણુ ભગવાનનું નહીં નિરીક્ષત જોતા જોતા યે આવા બધા પાદૌ પગ નૃણામ મનુષ્યોનો તૌ તે બે ધ્રુમ જન્મ વૃક્ષના ઉપજેલા ભાજો તેના જેવા ક્ષેત્રાણી પવિત્ર સ્થળો ન કદી નહીં અનુવ્રજત પાછળ જાય છે અરે હે ભગવાનના યૌ જે ટ્રાન્સલેશન બાય હિઝ ડિવાઇન ગ્રેસ અભય ચરણારવિંદ એ શ્રી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ પ્રભુપાદની જય. પુરુષોત્તમ ભગવાન વિષ્ણુના પ્રતિકાત્મક અવતારો, તેમના રૂપો, નામ, ગુણ વગેરે તરફ જે આંખો જોતી નથી તે મોરના પીંછા પર ચિતરેલી આંખો જેવી જ છે, અને જે પગ હરિના પવિત્ર સ્થળો જ્યાં ભગવાનનું સ્મરણ થાય છે તે તરફ જતા નથી તેવા પગ ઝાડના થડ જેવા જ ગણાય છે. આનંદ પ્રદા ગોપાલિની માતાજી વાંચો. હરે કૃષ્ણ. થેન્ક યુ પ્રભુજી. ભાવાર્થ શિલા પ્રભુપાદની જય. વિશેષતઃ ગૃહસ્થ ભક્તો માટે શ્રી વિગ્રહની અર્ચનાના માર્ગની સખત ભલામણ કરવામાં આવી છે. શક્ય હોય તો ગુરુની દોરવણી પ્રમાણે દરેક ગૃહસ્થે પોતાના ઘરમાં વિષ્ણુ સ્વરૂપની સ્થાપના કરવી જોઈએ. જેમ કે ખાસ તો રાધાકૃષ્ણ, લક્ષ્મીનારાયણ, સીતારામ વગેરેની પ્રતિમાઓ અથવા ભગવાનના અન્ય સ્વરૂપો જેવા કે નૃસિંહ, વરાહ, ગૌર નિતાય, મત્સ્ય, કૂર્મ, શાલિગ્રામ, શિલા,
શાલિગ્રામ શિલા અને વિષ્ણુના વિવિધ સ્વરૂપો જેમ કે ત્રિવિક્રમ, કેશવ, અચ્યુત, વાસુદેવ, નારાયણ, દામોદર વગેરે તેમની ભલામણ વૈષ્ણવ તંત્રો અને પુરાણોમાં થયેલી છે અને અર્ચના વિધિના સૂચનો અને નિયમોને ચુસ્તપણે અનુસરીને ગૃહસ્થે સપરિવાર તેમનું પૂજન કરવું જોઈએ. પરિવારનો જે સભ્ય 12 વર્ષથી વધુ ઉંમરનો હોય તેને સદગુરુ પાસે દીક્ષા લેવડાવવી જોઈએ અને કુટુંબના સર્વ સભ્યોએ ભગવાનની સેવામાં દરરોજ સવારના 4 વાગ્યાથી રાત્રિના 10 વાગ્યા સુધી મંગળા આરતી, નિરંજન, અર્ચન, પૂજા, કીર્તન, શૃંગાર, ભોગ, વૈકાલી, સંધ્યા આરતી, પાઠ, ભોગ, રાત્રે શયન આરતી વગેરે કરીને નિત્ય મગ્ન રહેવું જોઈએ. આધ્યાત્મિક ગુરુની દોરણી પ્રમાણે આવી પૂજામાં મગ્ન રહેનારા ગૃહસ્થને તેમનું જીવન શુદ્ધ કરવામાં અને આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્તિના માર્ગે ઝડપી પ્રગતિ સાધવામાં ઘણી મદદ થશે. નવોદિત ભક્ત માટે માત્ર સૈદ્ધાંતિક પુસ્તકીય જ્ઞાન પૂરતું હોતું નથી. પુસ્તકનું જ્ઞાન સૈદ્ધાંતિક છે, જ્યારે અર્ચના માર્ગ વ્યવહારુ છે. સૈદ્ધાંતિક અને વ્યવહારિક જ્ઞાનના સંમિશ્રણ વડે આધ્યાત્મિક જ્ઞાન વિકસાવવું જોઈએ અને એ જ આધ્યાત્મિક પૂર્ણત્વ પ્રાપ્ત કરવાનો શ્રદ્ધેય માર્ગ છે. નવોદિત ભક્તના ભક્તિમય સેવાના શિક્ષણનો આધાર પૂરી રીતે નિષ્ણાત સદગુરુ પર અવલંબે છે. તેના શિષ્યને ધીરે ધીરે ભગવાન પાસે પાછા નિજ ધામમાં જવાના માર્ગે કેવી રીતે દોરી જવો તે જાણે છે. કોઈ પુરુષે પોતાના પરિવારનો ખર્ચ નિભાવવા ધંધા તરીકે નકલી ગુરુ થઈને બેસવું જોઈએ નહીં, પરંતુ શિષ્યને તેના માથે તોડાઈ રહેલા મૃત્યુના પંજામાંથી ઉગારી શકે એવા સમર્થ ગુરુ થવું જોઈએ. શ્રી વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુરે સદગુરુની સાચી યોગ્યતાનું વર્ણન કર્યું છે અને તે વર્ણનોમાંનો એક શ્લોક નીચે જણાવ્યા પ્રમાણે છે. શ્રી વિગ્રહાધાન નિત્ય નાના શૃંગાર તન મંદિર માર્જનાદો યુક્તસ્ય ભક્તાશ્ચ નિયોજતોપી વંદે ગુરુ શ્રી ચરણારવિંદમ. શ્રી વિગ્રહ એ અર્ચા અથવા તો ભગવાનના પૂજા યોગ્ય સ્વરૂપ છે અને શિષ્ય નિત્ય શૃંગાર એટલે કે યોગ્ય વસ્ત્ર અલંકાર વડે શણગારવું તેમજ મંદિર માર્જન એટલે મંદિરમાં સફાઈ કરવામાં પરોવેલા રહીને વિગ્રહના પૂજનમાં તન્મય રહેવું જોઈએ. સદગુરુ તેના શિષ્યને આ બધું કરુણાપૂર્વક જાતે જ શીખવે સમજાવે છે અને તેને ક્રમે ક્રમે ભગવાનના દિવ્ય નામ, ગુણ, સ્વરૂપ આદિ સમજાવવામાં મદદ કરે છે. ભગવાનની સેવામાં ખાસ તો સંગીતમય કીર્તન અને ધર્મશાસ્ત્રોના આધ્યાત્મિક ઉપદેશ સાથે શૃંગાર કરવામાં અને મંદિરને સુશોભિત કરવામાં પરોવાયેલું ચિત્ત જ સામાન્ય માણસને નરક તુલ્ય સિનેમાના આકર્ષણથી અને રેડિયો વડે સર્વત્ર પ્રસારિત થતા ખરાબ જાતીયતાથી પ્રચુર એવા ગીતોથી બચાવે છે. જો મનુષ્ય પોતાના ઘરે મંદિરની જોગવાઈ ન કરી શકે તો તેને જ્યાં નિત્ય ઉપયુક્ત વિધિપૂર્વક સેવા પૂજા થતી હોય એવા બીજાના મંદિરમાં જવું જોઈએ. મંદિરે જઈ સુશોભિત અને પવિત્ર એવા મંદિરમાંની સુંદર વસ્ત્ર અલંકારથી વિભૂષિત મૂર્તિના દર્શન કરવાથી ભક્તનું દુન્યવી મન સ્વાભાવિક રીતે જ આધ્યાત્મિક પ્રેરણાથી ભરાઈ જાય છે. જ્યાં આવા મંદિરો અને મૂર્તિ પૂજાની વિશિષ્ટ રીતે જોગવાઈ થાય છે એવા વૃંદાવન જેવા પવિત્ર સ્થળોની યાત્રાએ મનુષ્ય જવું જોઈએ. પહેલાના વખતમાં રાજાઓ અને શ્રીમંત વેપારીઓ જેવા સમૃદ્ધિશાળી મનુષ્યો 6 ગોસ્વામી જેવા ભગવાનના નિષ્ણાત ભક્તોની દોરવણી નીચે આવા મંદિરોનું નિર્માણ કરતા. મહાભક્તોના પગલે ચાલીને અનુવ્રજ સામાન્ય મનુષ્યની ફરજ છે કે આવા મંદિરોનો અને પવિત્ર યાત્રાધામોમાં ઉજવાતા ઉત્સવોનો લાભ લેવો. દર્શનીય સ્થળો જોવાની મનોવૃત્તિથી આવા પવિત્ર ધામો અને મંદિરોમાં જવું ન જોઈએ, પરંતુ ભગવાનની દિવ્ય લીલા વડે અજરામર થયેલા આવા પવિત્ર તીર્થધામોમાં અને મંદિરોમાં શાસ્ત્રોના જાણકાર એવા યોગ્ય પુરુષના માર્ગદર્શન હેઠળ જવું જોઈએ. આને અનુવ્રજ કહે છે. અનુ એટલે અનુસરવું, માટે મંદિરો અને પવિત્ર તીર્થધામોની યાત્રા કરવામાં પણ સદગુરુના ઉપદેશને અનુસરવું જોઈએ. જે મનુષ્ય આ રીતે ચાલતો નથી તે હલનચલન કરવા માટે અશક્ત ભગવાન વડે અભિશપ્ત એવા સ્થિરપણે ઉભા રહેલા વૃક્ષ જેવો છે. સુંદર સ્થળો જોવાના ઈરાદાપૂર્વક કરેલા પ્રવાસથી મનુષ્યની હરવા ફરવાની વૃત્તિનો દુરુપયોગ થાય છે. મહાન આચાર્યોએ સ્થાપિત કરેલા તીર્થધામોની યાત્રા કરવાથી આવા હરવા ફરવાની મનોવૃત્તિનો હેતુ ઉત્તમ રીતે પાર પડે છે અને તે દ્વારા જેમને આધ્યાત્મિક બાબતોનું કશું જ જ્ઞાન નથી એવા પૈસા બનાવનાર મનુષ્યોના નાસ્તિક પ્રચારથી ગેરમાર્ગે જવાથી બચી જવાય છે. હરે કૃષ્ણ. શીલા પ્રભુપાદ કી જય. ધન્યવાદ માતાજી. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. શ્રીલ પ્રભુપાદ કી જય.
તો આપણે બહુ મોટો પર્પટ પ્રભુપાદે અહીંયા આપ્યો છે અને મે બી 3 ભાગમાં આપણે એને સમજશું. પાર્ટ 1 ઇઝ વી હેવ 20 મિનિટ અરાઉન્ડ. તો એક તો આપણે બધા ગૃહસ્થ છીએ. ગૃહસ્થ એટલે શું? ગૃહસ્થ અને ગૃહ મેધી વચ્ચે ફર્ક શું છે? જેવી રીતે બ્રહ્મ. હા, હરે કૃષ્ણ. બોલો માતાજી. હા, ગૃહસ્થ એટલે કે આપણે ઘરેથી જ રહીને મતલબ દાંપત્ય જીવનમાં પણ આપણે કૃષ્ણ ભાવનામૃતમાં રહીને આપણા બાળકને પણ એમાં લાવીને એ ગૃહસ્થ કહેવાય. ગૃહમેધી એ છે કે જે ગૃહસ્થમાં રહીને પણ પોતાના ભોગ ભોગવ્યા કરે છે અને ઇન્દ્રિય તૃપ્તિ કરે છે અને બાળકને પણ એ રીતના શિક્ષણ મતલબ શીખવાડતા નથી ભગવદ ગીતા ભાગવત. એ ગૃહમેધી છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વેરી નાઇસ માતાજી. સો આપણે બધા ચૈતન્ય મહાપ્રભુની કૃપાથી ધીમે ધીમે ગૃહ મેધીમાંથી ગૃહસ્થ બની રહ્યા છે. નહીં તો બહારથી તો બધા એવું જ કે જેમને પણ લગ્ન કર્યા હોય અને ઘરમાં રહેતા હોય, ગૃહ એટલે ઘર ને સ્થ એટલે સ્થાયી, ઘરમાં રહેતા હોય અને ગૃહસ્થ કહેવાય. પણ એકચ્યુઅલી ગૃહસ્થ એટલે કે જે પોતાને મળેલી બધી જ સગવડોનો ઉપયોગ પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે નહીં પરંતુ ભગવાનની સેવા માટે કરે છે. અને ઇસ્કોનમાં ઘણીવાર આપણે જ્યારે દીક્ષા સમારોહ હોય કે દીક્ષા માટે હમણાં ટ્રેનિંગ પણ ચાલે છે ત્યારે ઘણા બધા ડિવોટીસ, આમ બહુ સરસ ડિવોટી હોય પણ એમને પ્રેરતા હોય કે ભાઈ દીક્ષા લેવી જોઈએ, તો એ કે ભાઈ હું તો ઘરમાં રહું છું. અને જનરલી જૈનોનું ને એવું પેલું છાપામાં જોયું હોય તો એવું લાગે દીક્ષા લેવી એટલે કે બધા વાળ કઢાવી, ઘર છોડીને એવું વ્હાઈટ કપડાં પહેરી લેવા કે વોટ એવર, હે ને, એવું હોય એટલે લોકો થોડા હિચકિચાતા હોય. જ્યારે ઇસ્કોનમાં 99% કરતાં વધારે જે ડિવોટીસ છે એ બધા ગૃહસ્થ છે, ઘરે રહીને ભગવાનની ભક્તિ કરવાવાળા. અને ચૈતન્ય મહાપ્રભુએ કીધું છે કે કલિયુગમાં ઇટ ઇઝ નોટ પોસિબલ ટુ લીવ ધ હોમ. પહેલાં તો જંગલમાં જવા માટે ટ્રેનિંગ 25 વર્ષ પહેલાં 25 વર્ષ આપવામાં આવતી હતી. તો ઝાડ પાન ફૂલ ફળ ખાઈને કેવી રીતે જીવવું, વન્ય પ્રાણીઓથી કેવી રીતે પોતાનું સંરક્ષણ કરવું, એ બધું તાપ કેવી રીતે વેઠવા, એ બધું ટ્રેનિંગ પહેલાં 25 વર્ષ બ્રહ્મચર્યાશ્રમમાં આપવામાં આવતી હતી. એટલે વ્યક્તિ જ્યારે 50 વર્ષનો થાય તો એને પાછું યાદ આવે કે ઓહો શું લાઈફ હતી એ તો, વોટ અ ગ્રેટ લાઈફ. એને કોઈ ડિપેન્ડન્સી નહીં, કોઈ વસ્તુની, અને જીવનનું ધ્યેય હાસિલ કરવા માટે આપણે સમય કાઢી શકીએ. તો એને ઈચ્છા થતી હતી પણ હવે નહીં. તો ગૃહસ્થ એ અત્યારનો કલિયુગનો ધ વે ઓફ લિવિંગ છે. હવે ગૃહસ્થ ઘરે રહીને પોતાના પતિ પત્ની બાળકો સાથે રહીને કેવી રીતે આપણે આપણા જીવનને સફળ કરી શકીએ? તો પ્રભુપાદ કહે છે કે વિગ્રહ શ્રી વિગ્રહની અર્ચના, એને સખત ભલામણ. સખત ભલામણ જેવો શબ્દ વાપરવો. આમ તો ભલામણ એટલે કેવું કે ભાઈ કરો તો સારું. હવે કોઈને નોકરી જોઈતી હોય, કોઈને કહેતા હોય તો કે ભાઈ ભલામણ છે કરી આપો ને પ્લીઝ. પણ ભલામણ કેવી? સખત ભલામણ. સખત એટલે કે જેને ખરેખર ઈચ્છા હોય ને કે પોતાના જીવનને સફળ કરવું છે એને તો કરવું જ જોઈએ. એને એટલી જબરજસ્ત આ રેકમેન્ડેશન છે કે આ ભલામણ છે. આપણે શ્રીમદ ભાગવતમ લોકોના ઘરે પધારે ત્યારે એના ફોટા મૂકતા હોય છે ને ગ્રુપમાં. તો ક્યારેક ફોટાની સાથે એમનું અલ્તાર પણ આવે, એટલે ઘરમાં જે વેદી ઉપર ભગવાનની આરાધના થતી હોય, કેટલા સુંદર સુંદર દર્શનો હોય ને. અને આપણે ગુજરાતીઓને તો બહુ જ જેને કહેવાય ને કે ગળથુથીમાંથી મળેલું છે. એકચ્યુઅલી એવું કે વ્યક્તિ ક્યારે આધ્યાત્મિક કે ધાર્મિક બનવાનો પ્રયત્ન કરે કે જ્યારે એના જીવનના પહેલા 3 લેવલ પાસ થઈ ગયા હોય. પહેલા 3 લેવલમાં પહેલું લેવલ એ કે એના શરીરમાં બહુ વધારે તકલીફ ના હોય. બીજું કે એને કુટુંબ કબીલો ને એ બધું જે છે એઝ ગુડ એઝ બહુ પ્રોબ્લેમેટિક ના હોય. અને ત્રીજું એ ધન ધાન્ય ખાવા પીવાની અને કોઈ બહુ લાંબી તકલીફ ના હોય. નહીં તો જો રોજે રોજ શરીરમાં તકલીફ હોય અથવા કુટુંબીજનોની તકલીફ હોય અથવા તો ધનની તકલીફ હોય તો વ્યક્તિ એ ન કરી શકે, હે ને. તો આ ત્રણેય કૃપા જેના ઉપર અવતરી હોય એ વ્યક્તિને પછી કંઈક આવે કે હજી જીવનમાં કંઈક ખૂટે છે બાપા. શરીર તો સારું છે, અરે કુટુંબીજનો પણ બહુ સારા છે અથવા તો પડોશીઓ પણ બહુ સારા છે, અરે બધું જ છે, કીર્તિ છે, આ છે, પણ પૈસા પણ છે. તો પછી કાંઈક ખૂટે છે. શું ખૂટે છે એવું એને માયલો અંદરથી જાગે, હે ને. એને જો કંઈક સત્કૃતિ પ્રાપ્ત કરી હોય તો, અને પછી એને આધ્યાત્મિક રીતે આગળ વધવાની ઈચ્છા થાય. તો પછી આપણે જોઈએ તો એ જે ગ્રુપમાં ફોટા હોય, હમણાં ગીતાપ્રિયા વ્રજરાની માતાજીના ઘરે ભાગવતમ પધાર્યું ત્યારે એમને ફોટો મૂક્યો હતો.
તમે જુઓ તો કેટલું સરસ એમનું ત્યાં આગળ રાધા કૃષ્ણને આપણા રાધા માધવનો ફોટો હતો અને સરસ પંચતત્વ ષડ ગોસ્વામી આચાર્ય પરંપરા અને બહુ સરસ હતું ને. તો એ આપણને દેખાય કે ખરેખર ઘરમાં શ્રી વિગ્રહની અર્ચના જે છે એ થઈ રહી છે અને એનું અહીંયા આગળ પ્રભુપાદ સખત ભલામણ કરે છે. કેમ તો કે ભાઈ ઘરમાં જો ભગવાન સેન્ટરમાં ના હોય તો એ ઘર નથી, એ ઇન્દ્રિય તૃપ્તિની જગ્યા છે ખાલી. એને સેન્ટરમાં રાખવું એટલે શું? તો પ્રભુપાદ કહે છે કે રાધા કૃષ્ણ, લક્ષ્મીનારાયણ, સીતારામ વગેરેની પ્રતિમાઓ, હવે ચલો પ્રતિમાઓ આપણાથી ના થાય એવું લાગે કે ભાઈ ડિફિકલ્ટ છે, તો એટલીસ્ટ એમના ફોટોગ્રાફ, રાઈટ, સરસ મોટા મજાના, અને સેન્ટરમાં જે બેસ્ટ જગ્યા હોય એવી જગ્યાએ મૂકવા જોઈએ અને જ્યાં આગળ એને પ્રોપરલી એમની વર્શિપ થઈ શકે. અથવા તો પ્રભુપાદ કહે છે નરસિંહદેવ, વરાહદેવ, ગૌર નિતાઈ. હમણાં ગુરુ મહારાજ લાસ્ટ જે ગુરુ મહારાજની વ્યાસ પૂજા હતી ને, તો અહીંયા ઇસ્કોનમાં લોકલ સરસ ફંક્શન હતું, તો હું ત્યાં ગયો હતો. તમારે અહીંયા આગળ એક ધીર શાંત પ્રભુ કરીને બ્રહ્મચારી છે, તો એ ગુરુ મહારાજની જેને કહેવાય ને ઓફરિંગ કરતા હતા. હી ઇઝ એકચ્યુઅલી ભક્તિચારુ સ્વામી મહારાજ ડિસાઇપલ. તો દેન હી વોઝ ટેલિંગ કે જેવી રીતે ઇસ્કોનમાં આપણા પૂનામાં રાધેશ્યામ પ્રભુ છે કે જેમને બેસની સ્થાપના કરી અને બધા જ યુવાનોમાં, કોલેજોમાં તમે જુઓ તો કેટલા બધા ડિવોટીસ જે છે એ ઇવન એમ કહેવાય કે આટલી યંગ ઉંમરે પણ બહુ સરસ ડિવોટી બની શક્યા. અને આખું જેને કહેવાય કે ટ્રાન્સફોર્મેશન અથવા તો રિવોલ્યુશન, ક્રાંતિ જેને કહી શકાય એવી ક્રાંતિ એમને લાવી. અત્યારે તમે જુઓ બધા જ સિટીમાં BSc કરીને હોય છે. બેસ એટલે શું કે યુવાનો જે કોલેજ કરતા હોય અને હોસ્ટેલના બદલે તે રહેવા માંગતા હોય તો એની વ્યવસ્થા પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુ પણ બેંગ્લોરમાં કરી રહ્યા છે. ઇનફેક્ટ તમે ઓપનિંગમાં આવ્યા હો તો એવા મે બી 2-3 ડઝન એવા યંગ લોકો હતા કે જે 20-25 વર્ષ પહેલા નામાનિષ્ઠા પ્રભુની સાથે મંદિરમાં રહેતા હતા. એ જ્યારે કોલેજ કરવા આવ્યા હતા, બેંગ્લોર એ શૈક્ષણિક ધામ છે અને તો ત્યાં કોલેજ કરવા આવ્યા હતા તો નામાનિષ્ઠા પ્રભુ એમને રાખતા હતા. તો બેસમાં શું હોય તો કે કોલેજ જવાનું, ભણવાનું, બધું કરવાનું, પણ સાથે સાથે લાઈક ત્યાં રોજ સવારે મંગલા આરતી થાય, કીર્તન થાય, એ બધામાં ભાગ લેવાનો અને માળા કરવાની, એટલું કમ્પલસરી હોય. બાકી ખાવા પીવા રહેવાનું ટેમ્પલ તરફથી હોય ને. તો એવું એમને ક્રાંતિ આણી. તો એવી રીતે ધીર શાંત પ્રભુ કહેતા હતા કે જય પતાકા સ્વામી મહારાજે ગૃહસ્થોમાં ક્રાંતિ આણી છે. એટલા બધા ગૃહસ્થ ભક્તો બનાવ્યા, એટલા બધા બનાવ્યા, વી નો મોર દેન 50,000, રાઈટ. અને ગૃહસ્થ એમને મતલબ કે વ્યક્તિ પોતે અનુભવ કરે. અમુક વસ્તુ જો કહેવાની ના હોય, બરાબર ને, તો કે વ્યક્તિ અનુભવ કરે કે હું પહેલા કેવી રીતે વિચારતો હતો, હવે કેવી રીતે વિચારું છું, પહેલા હું કેવી રીતે સમય કાઢતો હતો, હવે કેવી રીતે સમય કાઢું છું. તો એ ગૃહસ્થોમાં એમને એ ફેલાવો કર્યો. અને બીજું એમને કીધું ઓફરિંગમાં, અનધર ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, કે ઘેર ઘેર ગૌર નિતાઈ જે છે એમને લોકોને પ્રેરણા આપી. અને ગૌર નિતાઈ જે છે સાક્ષાત કૃષ્ણ બલરામ છે, રાઈટ. અને ગૌર તો રાધા કૃષ્ણજીનું કમ્બાઇન સ્વરૂપ છે. તો અને એ છે ને અપરાધ નથી લેતા. સૌથી વધુ ડિફિકલ્ટ વસ્તુ ચૈતન્ય મહાપ્રભુ સાથે એ છે, ગૌર નિતાઈ સાથે અઘરામાં અઘરી વસ્તુ એ છે કે કદી અપરાધ નથી લેતા. અને જગાઈ મધાઈનો પણ અપરાધ નથી લીધો. એટલે કોઈને એમ હોય કે ભાઈ મારા ઘરે લાવું ને ક્યારેક સેવા થાય, ક્યારેક ના થાય. અને કાંઈ નહીં. દાખલા તરીકે અમે ટ્રેનમાં ગયા હતા બેંગ્લોર, તો કેવી રીતે આપણે રસ્તામાં સમજો ઇસ્કોનના સેન્ટરમાંથી ખાવાનું મંગાવી લઈએ. ભગવાનને શું, તો ભગવાનને આપણે ફળ આપીએ, ડ્રાય ફ્રૂટ આપીએ, ઇવન તુલસી દલ. કૃષ્ણ ઇઝ હેપી, પત્રમ પુષ્પમ ફલમ તો એમ પણ એ કરવું જોઈએ. અને સવારથી ઉઠીએ સેન્ટરમાં રાખવું એટલે શું? ભગવાનને સેન્ટરમાં રાખવું એટલે પ્રભુપાદ કહે છે કે અર્ચના વિધિના સૂચનો અને નિયમોને ચુસ્તપણે અનુસરીને ગૃહસ્થ પરિવારે સપરિવાર તેમનું પૂજન કરવું જોઈએ. સપરિવાર એટલે શું? એવું નહીં કે કોઈક એક વ્યક્તિ કરતી હોય, એક વ્યક્તિ કરતી હોય તો એને ધીરે ધીરે બીજાને એને સાંકળવી. દાખલા તરીકે બાળક હોય ઘરમાં, તો એને કે જા પેલા તું તુલસી ચડાવીને જજે હો આજે, એટલું કરજે તું, એનાથી બીજું કઈ ના થાય. અથવા સાંજની આરતી કોઈ કરે, સવારની આરતી કોઈ કરે, ભગવાનને તૈયાર કોઈ કરે, લાઈક ધેટ. અને સેન્ટરમાં સવારે ઉઠે તો કે આજે કેવા કપડાં પહેરાઈશું, ના ચલો જોઈએ માયાપુરમાં કેવા પહેરાયા છે એવા રંગના આપણે પહેરાવશું, રાઈટ. અથવા તો ભગવાનને શું ભોગ લગાવશું, ઇવન એકાદશી હોય, આપણે તો ઉપવાસ છે, ભગવાન માટે શું બનાવશું, લાઈક ધેટ. એટલે સેન્ટરમાં કૃષ્ણને રાખવાના. કંઈ બી નવી વસ્તુ આવી, દાખલા તરીકે કોઈ કપડાં આવ્યા નવા, અથવા તો બાળકનું નવું રમકડું આવ્યું, પહેલું કે એમની જોડે એક રાત એમની જોડે મૂકી રાખવાનું અને પછી આપણે લેવાનું. તો આવી રીતે જ્યારે આપણે કરીએ તો સેન્ટરમાં આવી જાય કૃષ્ણ. ઘરમાં પગાર આવ્યો, સમજો કોઈને 7 તારીખે આવે, કોઈને 30 તારીખે આવે, જે આવે પગાર આવ્યો, પૈસા કાઢ્યા
અને પૈસા કાઢીને પહેલા ક્યાં મૂકવાના? તો કે એમની પાસે. જેવી રીતે તમે ફળ અર્પણ કરતા હો એવી રીતે ઘરમાં વાપરવાના પૈસા લાવો તો પહેલા એની પાસે ત્યાં પાણી મૂકીને એમને આપો, અને પછી એમની પાસેથી પ્રસાદ સ્વરૂપે લેવાના. એવું નહીં તો પછી કેવું થાય, આપણને ઈગો થઈ જાય, અરે મેં તો મહેનત કરી, અથવા તો હું બુદ્ધિશાળી છું, આટલા બધા રૂપિયા કમાઉં છું. પણ નહીં, કૃષ્ણ આ તારા રૂપિયા છે તે મને આપ્યા છે, રાઈટ? લાઈક ધેટ આપણે જ્યારે કરીએ તો કૃષ્ણ સેન્ટરમાં આવી જાય આપણી લાઈફની. હે ને? રાતના સૂઈએ તો ભગવાનને ઊંઘાડીને સૂવાનું, ઉઠીએ તો ભગવાનને તરત હવે ઉઠાડવાના છે, ભગવાનને ઉઠી પછી એમને તરત મિલ્ક કે કંઈ બી આપણે આપીએ. તો લાઈક ધેટ એવરી ડે વી શુડ ડુ. ગુરુ મહારાજનું એક બહુ સરસ સ્ટેટમેન્ટ છે, એમની આ બુક છે ટચિંગ યોર હાર્ટ કરીને. હા, એમાં ગુરુ મહારાજ જે છે એ ઇમ્પોર્ટન્સ સમજાવે છે, ઇમ્પોર્ટન્સ ઓફ બોથ પંચરાત્રિકા વિધિ એન્ડ ભાગવત વિધિ. એટલે પણ ગુરુ મહારાજ કહે છે કે બે પ્રોસેસ છે, બે પ્રક્રિયા છે. એક પંચરાત્રિકા વિધિ છે જે નારદજીએ 5 રાતમાં બેસીને લખી હતી તે, અને બીજી ભાગવત વિધિ. ભાગવત વિધિ એટલે શું? કે ડેલી ચેન્ટિંગ ધ હોલી નેમ ઓફ ધ લોર્ડ. એટલે ભગવાનના નામનું જેવી રીતે આપણે સવારના રોજ જે જપ કરીએ છીએ ને, જેવી રીતે આપણું પેલું ગ્રુપ છે, હે, કોઈ મોટા ભાગના 16 કરે છે, કોઈ 4 કરે, 10 કરે, 12 કરે, અંદર મૂકે છે. ધેટ ઇઝ ભાગવત વિધિ. અને બીજું શું? હિયરિંગ શ્રીમદ ભાગવતમ, જે આપણે રોજે કરીએ છીએ, બરાબર. અને પંચરાત્રિકા વિધિ એટલે શું? મંગલારતી, પૂજા, એવું બધું ગુરુ મહારાજ કહે છે. ગુરુ મહારાજ કહે છે કોઈએ એક કરે કે બંને કરે, ઓકે છે. કોઈ ભાગવત વિધિ, કોઈ પંચરાત્ર વિધિ, પણ ઇટ ઇઝ રેકમેન્ડેડ દેટ યુ ડુ બોથ. ગુરુ મહારાજ કહે છે બંને કરવું જોઈએ. હે ને? જેવી રીતે અહીંયા આગળ લખ્યું છે ને, વિગ્રહ પૂજા, એવી રીતે એ જરૂર કરવી જોઈએ. અને તમે બેમાંથી એકાદ ના કરો તો આધ્યાત્મિક જીવનનું શું? તો ગુરુ મહારાજ કહે છે કે પંચરાત્રિકા વિધિ પોતે જે છે એ આ યુગ જે છે આપણો કલયુગ, એમાં એકલી સફિશિયન્ટ નથી. એટલે કોઈ ખાલી એમ કે હું વિગ્રહ સેવા કરું ઓનલી, તો એ એટલી સફિશિયન્ટ નથી. જરૂરી છે. હે, એવું છે કે લાઈક કોઈ એમ કે હું એકલું પ્રોટીન લઈ લઉં, હે, હું એકલા ચણા ખાઈશ ને વાલ ખાઈશ ને દાળ ખાઈશ ને તો ચાલશે? ના, પણ એ નહીં ખાવ તોય નહીં ચાલે. હે ને? એટલે એની માત્રા તો જોઈએ જ. એવી રીતે પંચરાત્રિકા વિધિ છે, એકલી સફિશિયન્ટ નથી, પણ જરૂરી છે, જરૂર. હા, પ્રભુ ગુરુ મહારાજ કહે છે કે વર્શિપ ધ ડીટી વિધાઉટ ચેન્ટિંગ હરે કૃષ્ણ એન્ડ હિયરિંગ ભાગવતમ મેક્સ ફોર વેરી સ્લો એડવાન્સમેન્ટ. હે ને? બહુ ધીમી પ્રગતિ થાય ખરી, એની ના નહીં, પણ પ્રગતિ કેવી થઈ જાય? આપણી ધીમી થઈ જાય. અને આપણા જે અપરાધ છે એ અપરાધ આપણા માફ થાય નહીં. એટલે ચેન્ટિંગ કેન ગેટ રીડ ઓફ ઓફેન્સીસ વેરી ઇઝીલી, સો વી હેવ ટુ ડુ, બટ ડીટી વર્શિપ ઇઝ ઓલ્સો ઇમ્પોર્ટન્ટ. હે ને? એટલે ખાલી તમે જપ કરો અને ખાલી ભાગવતમ વાંચો, સાંભળો તો નહીં ચાલે. હે, ડીટી વર્શિપની શું જરૂર છે? તો ગુરુ મહારાજ કહે છે કે આ બંને વસ્તુની એક સરખી જરૂર છે. અને વ્યક્તિએ, શ્રીલા પ્રભુપાદે એવું કીધું છે કે મંદિરથી 5 માઇલ સુધીના એરિયામાં, 5 માઇલ એટલે કેટલું? 1 માઇલ એટલે કેટલું થાય? એપ્રોક્સિમેટલી 1.5 કિલોમીટર. 1 માઇલ એટલે 1.6 કિલોમીટર, એટલે 5 માઇલ એટલે 8 કિલોમીટર. અચ્છા, થેન્ક યુ પ્રભુ. સો 8 કિલોમીટર. હા, તો આ વાક્ય પૂરો કરો. કોઈએ સાંભળેલું છે આ વાક્ય? આની ઉપર 2 વાક્ય છે પ્રભુપાદના. એક વાક્ય ના રહેવું જોઈએ. હરી બોલ. સરસ માતાજી, થેન્ક યુ. સો કોઈ પ્રસાદ વખતે પ્રભુજી બહાર નીકળીને રસ્તા વચ્ચે બૂમ પાડવી જોઈએ, કોઈ ભૂખ્યું છે, કોઈ ભૂખ્યું છે, કોઈ ભૂખ્યું છે, પછી લેવો જોઈએ. હા, એ ઘર માટે બરાબર છે પ્રભુ. અને મંદિરમાં એવું કીધું છે કે 5 માઇલના એરિયામાં કોઈ ભૂખ્યું ના રહેવું જોઈએ, એટલું પ્રસાદ વિતરણ થવું જોઈએ, રાઈટ? અને બીજો એક છે કે 5 માઇલના એરિયામાં જેટલા બી રહેતા હોય ભક્તો, એ બધાએ મંદિરના વિગ્રહને પોતાના વિગ્રહ ગણવા. હવે પ્રભુપાદને કોઈએ કીધું તમે આ મંદિરો કેમ બનાવો છો? ભારતમાં તો એમ આટલા બધા મંદિરો છે. પ્રભુપાદે કીધું કે એમ તો આજુબાજુના પડોશીના ઘણા બધા બાળકો છે, તમે કેમ બાળકો પેદા કરો છો? અને તમારે પોતાનું બાળક જોઈએ ને. એવી રીતે પોતાનું બાળક અને આપણા પડોશીના બાળકમાં આપણે શું ડિફરન્સ હોય? તમે શું એની ટ્રીટમેન્ટમાં ફરક રાખો? બેસિકલી જસ્ટ 1-2 આઈડિયા આપો. શું ડિફરન્સ હોય? હરે કૃષ્ણ. આપણે આપણું બાળક હોય તો એ કઈક ખોટા માર્ગે જતો હોય તો આપણે દોરવતા હોય છે, ત્યારે બાજુના બાળકને એવું નહીં કહીએ કે આપણે કેવું એક્ઝામ્પલ જોઈએ તો આપણે બાજુના બાળકને ચોકલેટ આપશું પણ આપણા બાળકને નહીં આપે કે માંદો થઈ જશે. હરી બોલ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. બીજું એવું કે આપણા બાળકને છે ને પ્રભુજી, આપણા બાળકને પ્રેશર થી આપણે કહીશું એમ, બરોબર ને? પેલા બાળકને નોર્મલ રીતે કહીશું, બરોબર ને? બરાબર છે. સો લાઈક ધેટ આપણે
મંદિરના એટલે જે આપણા બાળકને આપણે મળી શકીએ, બીજાના બાળકને ના મળી શકાય, એ વસ્તુ સાચી ને પ્રભુજી? બરાબર છે સર, લાઈક જીતેન્દ્રી ગોપેશ પ્રભુ છે રાઈટ, તો એ મંદિરની નજીકમાં રહે છે. તો મંદિરની નજીકમાં એટલે એમને રોજે મંગળા આરતી કરવા માટે એ મંદિરમાં જાય રાઈટ. ઘરના બધા તાળ તડકો ગરમો વરસાદ ગમે તે હોય તો એમને જવાનું બરાબર. ત્યાં આગળ કારણ કે એ નજીકમાં છે અને પ્રભુપાદે 5 માઇલનો ક્રાઇટેરિયા આપ્યો છે. 5 માઇલનો ક્રાઇટેરિયા એટલી 8 કિલોમીટરની અંદર રહેતા હો તો મંદિરના ડીટીને પોતાના ડીટી માણી અને એની આરાધના કરવી. અધરવાઇઝ તો તમારા ઘરમાં હોવા જ જોઈએ, અને નજીક હોવા છતાંય હોય એવા તો અગણિત દાખલાઓ છે બરાબર. એટલે ડીટી હોવા જ જોઈએ. અને બીજો ક્રાઇટેરિયા, કોઈ આપણે ઘણીવાર છે ને, આપણે ઘણા બધા ભક્તો બહુ સરસ જબ કરતા હોય અને 4 નિયમોનું પાલન કરતા હોય તો બીજા જે ડિવોટીસ હોય કે ભાઈ તમે દીક્ષા લો, હા જરૂરી છે, તો કે ના ના હજી તો વાર છે, હજી હું નાનો છું, અથવા તો ઘણા બધા એવું કે હજી તો મે બી ઘરડા થઈએ ને પછી લેશું, અથવા તો કોઈના મેરેજ ના થયા હોય. અહીંયા આગળ ક્રાઇટેરિયા આપી દીધો 12 વર્ષ. પ્રભુપાદ કહે છે 12 વર્ષના વ્યક્તિ દીક્ષા લઈ શકે, અને એને પાછલા જન્મનું ભાથું હોય તો એ તુરંત રેડી થઈ જાય કે હું 4 નિયમનું પાલન કરીશ, હું 16 કરીશ રાઈટ, લાઈક દેટ. અને દીક્ષા એટલે શું, પછી એના પછી આ રીતે એને પોતાની જાતને હંમેશા ઇન્ટરવલ્સ, આપણે 24 કલાક ન કરી શકીએ, આપણે બધા કન્ડિશન સોલ છીએ, એટલે કે બદ્ધ જીવો છીએ, આપણે હંમેશા ન કરી શકીએ હે ને. પણ ઇન્ટરવલ ફિક્સ કર્યા હોય તો ઇટ ઇઝ વેરી ઇઝી કે ભાઈ સવારે હવે આરતી કરવાની છે, જપ કરવાના છે, ભોગ લગાવવાનો છે રાઈટ, પછી ભોગ લગાવી ઊંઘાડવાના છે, આરતી કરવાની છે, ગૌર આરતી કરવાની છે, ભોગ લગાવવાનો છે, ઊંઘાડવાના છે રાઈટ, સો ધેટ આપણે આપણી જાતને એમાં કનેક્ટેડ રહી શકીએ. અને આપણે જે છે કંઈ પણ ફિલોસોફી શીખીએ છીએ, ભગવદ્ ગીતા, ભાગવતમ, ઇટ ઇઝ ઓલ ફિલોસોફી. એનું પ્રેક્ટિકલ ઇમ્પ્લિમેન્ટેશન શું છે? પ્રેક્ટિકલ ઇમ્પ્લિમેન્ટેશન છે કે ભગવાનની વિગ્રહ સાથે આપણે તાદામ્ય અનુભવીએ, એમની સેવા કરી શકીએ હે ને. દેટ ઇઝ ધ રિયલ થિંગ. પ્રભુપાદ જ્યારે નાના હતા, પ્રભુપાદ લીલામૃતમાં આવે છે તો એમના મમ્મી પપ્પા બધા બાજુમાં રાધાકૃષ્ણ મંદિરમાં જ લઈ જતા એમને, અને ત્યાં આગળ પ્રભુપાદ ઘણીવાર કેટલાય સમય સુધી અનિમેષ કલાક 2 કલાક સુધી એ રાધાકૃષ્ણના વિગ્રહને જોયા કરતા. હજી પણ એ વિગ્રહ છે ત્યાં આગળ રાઈટ. અને લોકોને એમ છે આટલું નાનું બાળક કેવી રીતે જોયા કરે છે, પણ એટલી બધી એમને તાદામ્ય હતી. હા, ઇવન ચૈતન્ય મહાપ્રભુ ગુરુ મહારાજનું એક બીજું સરસ પુસ્તક છે ગૌરાંગા કરીને, હે ને, બહુ સરસ છે. એમાં આખું ચૈતન્ય મહાપ્રભુની સરસ સ્ટોરીઝ આપેલી છે. તો એમાં એમને કીધું છે કે પેલી આપણી રથયાત્રાના 15 દિવસ પહેલા સ્નાન યાત્રા આવે હે ને. સ્નાન યાત્રા આવે પછી ભગવાન 15 દિવસ માટે દેખાતા નથી. કેમ નથી દેખાતા? મોસાળમાં જાય પ્રભુજી. બીમાર પડી જાય છે. પડી જાય છે, સહી વાત છે. તો એમને શરદી થઈ જાય એટલે દેખાય નહીં. તો ચૈતન્ય મહાપ્રભુ સાક્ષાત ભગવાન હતા, પણ આપણને બતાવવા આવ્યા હતા કે ભાઈ એમને શું કેટલું વિગ્રહ સાથેનું તાદામ્ય છે. ચૈતન્ય મહાપ્રભુ જે છે એ વિહવલ થઈ જાય છે, જાણે શરીરમાંથી પ્રાણ નીકળી ગયો હોય ને એવી રીતે. તો એમને એમ થાય છે મારે દર્શન કરવા જ છે. તો જે લોકો પૂરી યાત્રામાં ગયા હશે એમને ખ્યાલ છે, તો બાજુમાં અલરનાથ આવે છે. અલરનાથ પણ યાત્રા છે, ધામ છે. તો એ અલરનાથ જવા નીકળે છે. હું અલરનાથ જઈને દર્શન કરીશ કે અહીંયા પુરીમાં ભગવાન નથી દેખાતા. તો અને એવી દોટ મૂકે છે, અને એટલી બધી દોટ મૂકે છે, કોઈ અમને એટલી સ્પીડે પીછો જ ના કરી શકે, અને બાકી બધા પાછળ પડી જાય છે. અને એમનીથી નેક્સ્ટ નિત્યાનંદ પ્રભુ એ સુપર ફાસ્ટ હોય છે, પણ તો બી ચૈતન્ય મહાપ્રભુ એમની પણ આગળ હોય છે. 11 કિલોમીટર દૂર છે અને એ થોડીક જ મિનિટોમાં એ 11 કિલોમીટરનું અંતર કાપી નાખે છે. અને અલરનાથના મંદિરમાં જેવા જાય છે એવા તરત જ અલરનાથને જોઈને ત્યાં આગળ સીધા નમન કરે છે, એઝ ઇફ લાઈક ફસડાઈ પડે છે. અને એટલું બધું એમનું શરીરનું દહન થતું હોય છે, એમ કહેવાય ગરમી લાગે તો આખો નીચેનો જે માર્બલ છે, સ્ટોન, એ આખો પીગળી જાય છે. અને એટલું બધું એમને સમાધિ આવી જાય છે. અને ગુરુ મહારાજ કહે છે કે એટલો પ્રેમ કે પથ્થરને પણ પીગળાવી જાણે, હે ને, એટલો બધો ચૈતન્ય મહાપ્રભુનો પ્રેમ છે. એટલે ચૈતન્ય મહાપ્રભુ આપણા પથ્થર જેવા હૃદયને પણ પીગળાવી નાખે છે, હે ને. આપણને પોતાને ખ્યાલ હોય કે ધીરે ધીરે આપણે પથ્થર જ છીએ આપણું હાર્ટ, પણ આપણે પણ કેવું ધીરે ધીરે આપણામાં પરિવર્તન આવી રહ્યું છે, હે ને. એટલે એવી રીતે આપણે જ્યારે વિગ્રહ સેવામાં જોડાઈએ તો સ્લોલી આપણને એ જેને કહેવાય ને કે આપણું ઇમ્પ્રુવમેન્ટ થાય અને આપણે આપણા હૃદયને પીગળાવી શકીએ. એટલે ગુરુ મહારાજે કીધું છે તેમ આ બંનેની જરૂર છે, પંચરાત્રિકા વિધિની અને ભાગવત વિધિની. અને વી હેવ રેગ્યુલર પ્રોગ્રામ્સ ઓફ ડીટી વર્શિપ. હવે ગુરુ મહારાજને હમણાં મોતીયો ઉતરાયો, તમને ખ્યાલ છે. મોતીયો ઉતરાઈને આવ્યા અને સીધા એ એમનું લોટસ બિલ્ડિંગમાં એ ના ગયા ઉપર. તમને ખ્યાલ હશે તો તમે જે એપમાં રેગ્યુલર મેસેજ જોતા હશે, સૌથી પહેલા એ ક્યાં ગયા? પંચતત્વ.
પંચતત્વના દર્શન માટે ગયા, શ્રી રાધા માધવ સખીના દર્શન માટે ગયા, નરસિંહદેવના પ્રભુપાદના દર્શન માટે ગયા. સો બંને જે છે એ ઇમ્પોર્ટન્ટ છે. સિમ્પલી ડીટી વર્શિપ વિધાઉટ ધ ચેન્ટિંગ વિલ નોટ બી સક્સેસફુલ. પ્રભુપાદ કહે છે કોઈ કે હું ચેન્ટિંગ નહીં કરું ને ડીટી વર્શિપ કરીશ તો નોટ સફિશિયન્ટ, બટ અધરવાઇઝ કરવું જોઈએ. સેકન્ડ પોઈન્ટ, બીજો મહત્વનો પોઈન્ટ છે કે ધામનું મહત્વ. ધીસ ઇઝ ઓલ્સો વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, હે ને, કે ધામ જે છે એ ઘણી બધી જગ્યાએ ચૈતન્ય પ્રભુ અને શિલા પ્રભુપાદે પણ એમના પુસ્તકોમાં લખ્યું છે. લાઈક ચૈતન્ય ચરિતામૃતમાં 3.2.172 એમાં ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ કહે છે કે ધામનું એટલું બધું મહત્વ છે. ઇનફેક્ટ પહેલા તો એવું હતું, વ્યક્તિ જ્યારે વૃદ્ધ થાય, પ્લાનિંગ એવું, ડેથનું પ્લાનિંગ, કે મૃત્યુ જે છે એ ધામમાં જ થવું જોઈએ. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ કહે છે કે જો કોઈ વ્યક્તિ, if one dies in a celebrated holy places such as પ્રયાગ, મથુરા ઓર વૃંદાવન, આવા બધા જે ધામ હોય એમાં જો કોઈનું મૃત્યુ થાય, પ્રયાગરાજ, મથુરા, વૃંદાવન, એવા બધા, one can be relieved from the reactions of sinful life. આખા જીવનમાં આપણે કેટલા બધા પાપ કર્યા હોય, એ બધા પાપ જે છે એના નાશ પામે છે. and then attain the center of supreme personality of the Godhead. સીધો ભગવાનના ધામમાં જાય છે. ઘણા બધા ભક્તો આવું પ્લાન કરે છે, એને એ પ્લાન અ લોટ. શિલા પ્રભુપાદ જે છે આખા 108 મંદિર બનાવ્યા આખા વિશ્વમાં, એને, અને 12 વર્ષ આખા વિશ્વનું પરિભ્રમણ કર્યું, પણ દેહ છોડવાનો હતો તો then he came to વૃંદાવન. અને ઇટ ઇઝ વેરી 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 ઇમ્પોર્ટન્ટ. એટલે એની સાથે લગાવ થવો જોઈએ. આપણે પહેલા એમને આપણે ના લઈ શકીએ. ઘણા બધા ભક્તો એવું કહે છે કે જો તમે તમારા રેગ્યુલર જીવનમાં જ્યારે આપણે યંગ હોઈએ ત્યારે, જ્યારે આપણને રજાઓ મળતી હોય, આપણો શનિવાર રવિવાર હોય, આપણે ફેસ્ટિવલ હોલિડેઝ હોય, ત્યારે જો આપણે એ સમયને આપણે કૃષ્ણ કોન્શિયસનેસ માં નહીં વાપરીએ તો જ્યારે આપણી પાસે વધારે સમય હશે, વેન યુ આર રિટાયર્ડ, દેન યુ કેન નોટ ડુ ધેટ, હે ને. એ ઇન્વેસ્ટમેન્ટ પહેલાથી ચાલુ કરવું પડે. નહીં તો ઘણા બધા લોકો રિટાયર થાય ને તો પછી વધારે માંદા પડી જાય, અથવા તો એમને બહુ એ લાગે. તો કેવી રીતે? કારણ કે જ્યારે રેગ્યુલર લાઈફ હોય ત્યારે કદી એમાં ઇન્વેસ્ટમેન્ટ ના કર્યું હોય. ઇન્વેસ્ટ કરતા રહેવું પડે, હે ને. ચેન્ટિંગમાં ઇન્વેસ્ટમેન્ટ, કે યસ વી હેવ ટુ ડેવલપ દેટ ટેસ્ટ ફોર ચેન્ટિંગ. આપણે જપ કરવામાં રસ કેળવવો જોઈએ, આપણે ભગવાનની વિગ્રહ સેવામાં રસ કેળવવો જોઈએ. અને એ કેવી રીતે આવે? ઓવરનાઇટ ના આવે. કેટલાય વર્ષો સુધી આપણે જ્યારે કર્યા કરીએ ત્યારે આપણે જ્યારે ટાઈમ મળે ત્યારે એમ થાય કે ના, લેટ મી ડુ ધેટ, હે ને. તો એનું ખૂબ મહત્વ છે. એટલી બધી જગ્યાઓએ લખેલું છે ટાઈમ ઇઝ અ પોસિટી. નહીં તો દેર આર સો મેની રેફરન્સીસ મને મળ્યા છે કે જેમાં પ્રભુપાદ કહે છે કે આ આપણા જીવનનું એકમાત્ર ધ્યેય હોવું જોઈએ, હે ને. ચૈતન્ય ચરિતામૃતમાં ચૈતન્ય મહાપ્રભુ સનાતન ગોસ્વામી કહે છે, ભક્તિ વિના કૃષ્ણ કબુ નાહે પ્રેમોદય, પ્રેમ વિના કૃષ્ણ પ્રાપ્તિ અન્ય હૈ બે નય. અને જ્યાં સુધી વ્યક્તિ ભક્તિમય સેવા નથી કરતો, એટલે કે ભગવાનના નામનો જપ અને ભગવાનના વિગ્રહની સેવા, ત્યાં સુધી એનો જે ધરબાયેલો કૃષ્ણ પ્રેમ છે ને એ પ્રગટ થતો નથી. અને કૃષ્ણ પ્રેમ જો પ્રગટ ના થાય તો જીવન જે છે એકદમ વ્યર્થ છે. કેવું વ્યર્થ છે? તો અહીંયા આગળ અમુક જો ફોટોગ્રાફ્સ, દાખલા તરીકે ઝાડ છે, એવું કહે છે કે જે ખૂબ જ લસ્ટી હોય તો એને નેક્સ્ટ બર્થ જે છે એ ઝાડ તરીકેનું મળે છે, એટલે હલી ચલી જ ના શકે, હે ને. અને લાંબા સમય સુધી, એવું નહીં કે એક જ બર્થ, અનેક જન્મો સુધી ઝાડ બની રહેવું પડે છે, હે ને. તો ધીસ ઇઝ ધ લાઈફ. એટલે જે લોકોને એમાં ઇન્ટરેસ્ટ નથી હોતો ભગવાનની સેવામાં, એમનું જીવન આવું ઝાડ જેવું છે. અથવા તો પોતાના જીવનને હવે કાંટાળા માયાના પ્રદેશમાં નાખી રહ્યા છે અને ઉપરથી જમ્પ કરે છે. તમે જુઓ, આપણે જો ભગવાનની સેવામાં સમય ના કાઢીએ તો ધેટ મીન્સ આપણે આપણા જીવનને આવામાં બાજુમાં ખોપડીઓ પડી છે. તમે જુઓ, ધીસ ઇઝ ધ લાઈફ, વી આર ગોઈંગ લાઈક ધીસ. અને જીવન કેવું છે? જાણે કે મોર પીંછની અંદર આંખ હોય એટલું જેને કહેવાય ન દેખાય એવું અયોગ્ય જીવન છે. એન્ડ ઇટ ટુડે વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. जय शिला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सदगुरु देव की जय। हरे कृष्णा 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 हरे हरे, हरे राम हरे राम, राम राम हरे हरे। हरे कृष्णा प्रभु जी। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी, सादर प्रणाम। પ્રભુજી કાલે 11 છે, કાલે એકાદશી છે. હરિ બોલ. ધન્યવાદ માતાજી. સારું યાદ કરાવ્યું. તો આપણે આજથી જ પ્લાનિંગ કરવું જોઈએ.
આવતીકાલે શનિવાર પણ છે, એટલે ઘણા બધા લોકો પાસે કદાચ સમય પણ હશે. તો વધારે કરી શકો છો, ભગવદ્ ગીતાના પાઠમાં જોડાઈ શકો છો, જે આપણા ટેમ્પલ તરફથી હોય છે. સો પ્લીઝ પ્લાન ફ્રોમ ટુડે. જેવી રીતે આપણે ઘરમાં કોઈ પ્રસંગ હોય તો કેવી રીતે પ્લાન કરીએ, અને એવી રીતે કાલે આવી રીતે. ઇનફેક્ટ ઘણા બધા લોકો જે છે આજ સાંજથી ખાવાનું પણ એવું કરી દે, એકદમ લાઇટ બી ખીચડી લઈ લે, અથવા તો બહુ રસવાળું ફ્રૂટ જે છે લાઈક તરબૂચ છે કે એવું લઈ લે, જેથી કરીને કાલે સવારે વહેલા ઉઠી શકાય, સારા જપ થઈ શકે, અને કાલે ભૂખ પણ ના લાગે, ઓછી લાગે. અને સો ઓલ ધીસ થિંગ્સ વી હેવ ટુ પ્લાન ફ્રોમ ટુડે. યસ, હિરણમયી કેશવી માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, સાદર પ્રણામ.